Hello dear all students of 11th and 12th arts commerce and science aje apre email writing par discussion karva je rela che I have given you some task on email writing email writing ma tamne introduction mate ane practice thai ane shuruat kari shakai એટલા માટે ઇમેલ રાઇટિંગ માટે એક ટાસ્ક આપેલો હતો એક અસાઇનમેન્ટ આપેલું હતું અને મેની સ્ટુડન્ટ્સ હેવ સબમિટેડ અસાઇનમેન્ટ ઘણા સ્ટુડન્ટ્સે વોટ્સઅપ દ્વારા અને ઇમેલ દ્વારા ખાસ કરીને સબમિશન્સ કરાવ્યું છે અને આઈ એમ વેરી હેપ્પી દેટ યુ આર વર્કિંગ એન્ડ ટ્રાઇંગ હાર્ડ તો આજે આપણે આગળ જઈશું જે રીતે એક્ઝામ પેટર્ન છે આપણી અને જે રીતે ઇમેલ રાઇટિંગ આપણે લખવાના હોય છે ખાસ કરીને તો એના વિશે ડિસ્કશન કરીશું બિકોઝ વી આર લર્નિંગ રાઇટ નાઉ આપણે એક્ઝામ માટે માત્ર પ્રિપેરેશન કરવાની નથી બટ વી આર ઓલ્સો પ્રિપેરિંગ આર સેલ્ફ ફોર ફ્યુચર ભવિષ્યમાં પણ ઇમેલ સાથે આપણે કનેક્ટેડ રહીશું એવી હોપ સાથે એવી એક્સપેક્ટેશન સાથે આપણે ઇમેલને શીખવાનો છે તો ઇમેલ્સ કયા પ્રકારના હોય છે પહેલાં તો એ સમજી લઈએ વોટ આર ધ ટુ ટાઈપ્સ ઓફ ઇમેલ રાઇટિંગ એમાં સૌથી પહેલી વાત જો કરવામાં આવે તો ઇમેલનો પ્રકાર છે ફોર્મલ રાઇટિંગ અને સેકન્ડ છે ઇન્ફોર્મલ રાઇટિંગ સો ધીઝ આર ધ બેઝિક ટુ ટાઈપ્સ ઓફ ઇમેલ રાઇટિંગ જેવી રીતે કે આપણે લેટર્સ લખતા હોય છે તો લેટર્સમાં પણ બે ટાઈપ્સ હોય છે ફોર્મલ ઇમેલ ફોર્મલ લેટર રાઇટિંગ એન્ડ ઇન્ફોર્મલ લેટર રાઇટિંગ સો પહેલાં સમજી લઈએ ઇન્ફોર્મલ લેટર રાઇટિંગ શું છે ઇન્ફોર્મલ લેટર રાઇટિંગ ઇઝ જનરલ લેટર રાઇટિંગ અને જનરલ ઇમેલ રાઇટિંગ આપણે બંનેને સાથે સમજીએ તો જનરલમાં શું આવે કે આપણે ડે ટુ ડે લાઈફમાં જે આપણી ક્લોઝ રિલેશનશીપમાં જેની સાથે આપણે પત્ર વ્યવહાર કરતા હોઈએ છીએ અથવા ઇમેલ મોકલતા હોઈએ છીએ ફોર એક્ઝામ્પલ વી રાઇટ એન ઇમેલ ટુ આર બ્રધર વી રાઇટ ઇમેલ ટુ આર પેરેન્ટ્સ વી રાઇટ એન ઇમેલ ટુ આર ફ્રેન્ડ વી રાઇટ ઇમેલ ટુ આર ક્લાસમેટ તો જે આપણા ક્લોઝ રિલેશનશીપમાં આવતા લોકો સાથે જે કન્વર્ઝેશન કરતા હોઈએ છીએ જે કોમ્યુનિકેશન કરતા હોઈએ છીએ અથવા જે ઇમેલ કે પત્ર મોકલતા હોઈએ છીએ એને ઇન્ફોર્મલ રાઇટિંગ કહેવાય છે જો ઇમેલ હોય તો ઇન્ફોર્મલ ઇમેલ રાઇટિંગ કહેવાય છે અને લેટર હોય તો ઇન્ફોર્મલ લેટર રાઇટિંગ કહેવાય છે જ્યારે ફોર્મલ શું છે ફોર્મલ રિટન રાઇટિંગ ઇમેલ રાઇટિંગ શું છે કે જે સામાન્ય રીતે જે ઓફિસીસમાં અથવા સ્કૂલ સાથે કે કોલેજ સાથે કે કોઈ મોટી ઇન્સ્ટિટ્યૂટના મેનેજર સાથે કંપનીના મેનેજર સાથે આપણે જ્યારે કન્વર્ઝેશન કરતા હોઈએ છીએ અથવા તો કોમ્યુનિકેશન કરતા હોઈએ છીએ જ્યારે મેસેજીસને ટ્રાન્સફર કરીએ છીએ તો એને આપણે ફોર્મલ ઇમેલ રાઇટિંગ કહેવામાં આવે છે ઇન્ફોર્મલ અને ફોર્મલમાં મોટો ડિફરન્સ એ છે કે આપણે ઇન્ફોર્મલ જ્યારે ઇમેલ લખતા હોઈએ છીએ ત્યારે ખાસ કરીને હાઈ હાઉ આર યુ ગુડ મોર્નિંગ આઈ હોપ યુ આર ફાઇન પર્સનલ ફિલિંગ્સ રિલેટેડ ઇમોશન લાગણી બતાવતા હોઈએ છીએ કેમકે આપણે ક્લોઝલી કનેક્ટેડ છે અને આપણે એ વ્યક્તિને જાણીએ છીએ જ્યારે ફોર્મલ રિટન રાઇટિંગમાં શું થાય છે કે જ્યારે આપણે કોઈની સાથે કમ્યુનિકેશન કરતા હોઈએ છીએ ફોર એક્ઝામ્પલ કોઈ કંપનીના મેનેજર સાથે કોમ્યુનિકેશન કરીએ છીએ તો આપણે ઇમોશન્સ બતાવતા નથી પણ આપણે જે આપણી નીડ હોય છે આપણો જે પર્પઝ હોય છે એ પર્પઝને ફૂલફિલ કરવા માટે આપણે ઇમેલને મોકલતા હોઈએ છીએ ફોર એક્ઝામ્પલ તમે કોઈ બેંક મેનેજરને ઇમેલ કરતા હોય તો એનું કોઈ કારણ હોઈ શકે છે અને એનું કારણ એ હોય કે તમે કાં તો કોઈ ચેકબુક માટે રિક્વેસ્ટ કરી હોય અથવા કોઈક પાસબુક માટે ઇમેલ તમે ટાઈપ કરી રહ્યા હોય અથવા તો પછી તમને કોઈ કમ્પ્લેઇન હોય કે ભાઈ ટ્રાન્ઝેક્શન્સ રિલેટેડ કોઈ પ્રોબ્લેમ હોય કે મનીમાં લેવડ દેવડ કરવાનો કોઈ પ્રોબ્લેમ હોય એટીએમ કાર્ડ રિલેટેડ કોઈ ઇસ્યુ હોય તો તમે એમને ઇમેલ મોકલતા હોઈએ છીએ તો એમાં આપણે ઇમોશન્સ બતાવતા નથી હાઈ હાઉ આર યુ ગુડ મોર્નિંગ ગુડ આફ્ટરનૂન ગુડ હેવ અ ગુડ ડે અને આ જે બધા કોમન વર્ડ્સ જે યુઝ થાય છે એ આપણે યુઝ કરતા નથી તો અહીંયા પહેલાં તો એને સમજી લઈએ કે ફોર્મલમાં કયા કયા એવા પર્પઝિસ છે કયા એવા હેતુઓ છે કે જેનાથી ઇમેલ લખી શકાય એમાં સૌથી મોટો હેતુ ઇમેલ લખવા માટેનો એ છે કે તમે કોઈ કમ્પ્લેઇન કરવા માગો છો
ફોર એક્ઝામ્પલ બેંકમાં કમ્પ્લેન કરવા માગો છો, કોઈ ઓનલાઈન તમે ખરીદી કરી છે એટલે કે ઓનલાઈન પરચેસ કર્યું છે, ફોર એક્ઝામ્પલ એમેઝોન કંપની છે અથવા તો બીજી ઓનલાઈન ફ્લિપકાર્ટ કંપનીઝ છે, તો એમાંથી તમે કોઈ ઓનલાઈન પ્રોડક્ટને ખરીદી છે, ફોર એક્ઝામ્પલ ટેલિવિઝન છે, લેપટોપ છે, મોબાઈલ ફોન છે અથવા કોઈ એવી આઇટમ્સ છે કે જેમાં ડિફેક્ટ છે, તેમાં કંઈક ખામી છે અને એ ખામીની કમ્પ્લેન કરવા માટે તમે ઈમેલ લખી શકો. ત્યાર પછી બીજું એક ઈમેલનું ફોર્મ હોઈ શકે કે તમે બેંકમાં અકાઉન્ટ ઓપન કરવા માટે અથવા તો ચેકબુકની રિક્વેસ્ટ મોકલવા માટે તમે બેંક મેનેજરને ઈમેલ કરી શકો છો, અથવા તમારું ટ્રાન્ઝેક્શનની ડિટેલ જાણવા માટે, તમારી ડિટેલ જે બેંક અકાઉન્ટની છે એ જાણવા માટે તમે ઈમેલ કરી શકો છો. સ્કૂલના પ્રિન્સિપલને એક રિક્વેસ્ટ લેટર, લીવ લેટર, ફોર એક્ઝામ્પલ તમે 3-4 દિવસ કે 1 વીક કે 15 દિવસ તમે હાજર રહેવાના નથી સ્કૂલમાં, તો એના માટેનો લીવ ઈમેલ માટે પણ તમે રિક્વેસ્ટ કરી શકો છો. તો આ એક ફોર્મલ ઈમેલ રાઇટિંગમાં આવે છે. સાથે સાથે બીજું ઘણું કરી શકાય. ફોર એક્ઝામ્પલ તમે કોઈક જગ્યાએ માહિતી મેળવવા માગો છો, કોઈક ઇન્ફોર્મેશન મેળવવા માગો છો, ફોર એક્ઝામ્પલ પોસ્ટ ઓફિસ છે અથવા તો બીજી કોઈ એવી સંસ્થા છે કે જ્યાંથી તમારી માહિતી મેળવવી છે, કોઈક નવો પ્લાન અથવા નવી સ્કીમ કોઈક બહાર આવી છે તો એના વિશે જાણવું છે, તો યુ કેન ઓલ્સો રાઇટ એન ઈમેલ ટુ ધેટ પર્ટિક્યુલર ઓફિસ ઓર ઇન્સ્ટિટ્યુશન. તો આ બધા એક ટાઈપ્સ છે જનરલ. જ્યારે બીજા કેટલાક ટાઈપ્સ એવા છે કે જ્યાં તમે કોઈકને કોંગ્રેચ્યુલેશન કહી શકો છો. ફોર એક્ઝામ્પલ ઇન્ફોર્મલમાં આપણે એને લઈશું કે ફ્રેન્ડ છે તમારો અને ફ્રેન્ડે અચીવમેન્ટ મેળવેલું છે, ફર્સ્ટ રેન્ક મેળવેલો છે અથવા સ્પોર્ટ કોમ્પિટિશનમાં ફર્સ્ટ પ્રાઇઝ મળેલું છે, તો તમે એને કોંગ્રેચ્યુલેશન માટે અભિનંદન આપતો એક ઈમેલ આપી શકો છો. એ સિવાય બીજું કહીએ તો કોઈ કલ્ચરલ પ્રોગ્રામ સ્કૂલમાં થઈ રહેલો છે અને એઝ અ પ્રિન્સિપલ તરીકે અથવા ટીચર તરીકે અથવા સ્કૂલના મેઇન કહેવાય ને એક સુપરવાઇઝર તરીકે તમે કોઈકને ઇન્વિટેશન આપવા માગો છો કે અમારા સ્કૂલમાં કલ્ચરલ ઇવેન્ટ જવા થઈ રહી છે, તો વી ઇન્વાઇટ યુ ફોર ધીસ પર્ટિક્યુલર ઓકેઝન. તો આ બધા અલગ અલગ ઇન્ફોર્મલ ઓકેઝન હોઈ શકે છે. બર્થડે પાર્ટીનું આયોજન કરેલું છે તો તમે સેલિબ્રેશન માટે કોઈકને ઇન્વિટેશન આપી શકો છો, અથવા બર્થડે વિશિષ્ટ કોઈક ફ્રેન્ડનો છે, તમારા બ્રધરનો છે તો આપી શકો છો. પેરેન્ટ્સ જે છે, પેરેન્ટ્સ તમારા ઘરે છે અને તમે હોસ્ટેલમાં છો, તો હોસ્ટેલમાંથી તમે પેરેન્ટ્સને શુભેચ્છા માટે, ફોર વેલ વિશિસ માટે તમે ઈમેલ ટાઈપ કરી શકો છો. તો ધીઝ આર ધ રિક્વાયરમેન્ટ્સ. તો આ છે ઈમેલની જરૂરિયાત. હવે આપણે સીધા એના ફોર્મેટ પર જઈશું ક્વિકલી કે વોટ ઇઝ એકચ્યુઅલી ધ ફોર્મેટ, એમાં શું જરૂરી છે. તો સૌથી પહેલાં જરૂરી છે ઈમેલ એડ્રેસીસ. નાવ ઈમેલ એડ્રેસીસ એટલે બે ઈમેલ એડ્રેસની જરૂર પડશે. એક તો જે વ્યક્તિ તમે સેન્ડર છો એટલે તમારું પોતાનું ઈમેલ એડ્રેસ, અને સામેવાળાનું ઈમેલ એડ્રેસ એટલે કે ટુ એટલે જેને આપણે મોકલીએ છીએ, જેને રિસીવર કહેવાય છે, તો રિસિપિયન્ટ કહેવાય છે કે જે તમારો ઈમેલને મેળવશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે પહેલાં ટુ આપેલું છે. અહીંયા તમે ફ્રોમને ઉપર પણ લખી શકો છો, ટુને નીચે પણ લખી શકો છો, ઓર્ડર ચેન્જ કરી શકાય છે. જ્યારે ઈમેલ તમે મોબાઈલમાં ટાઈપ કરતા હોય છો, જીમેલ એપ્લિકેશનથી તમે જોયું હશે કે ડાયરેક્ટ તમારું ઈમેલ એડ્રેસ તો ઓટોમેટિક આવી જ જાય છે, કેમ કે તમે તમારા અકાઉન્ટમાંથી, તમારું પોતાનું જે જીમેલ એકાઉન્ટ છે એમાંથી તમે બનાવવા જઈ રહેલા છો. અને બીજું જ્યારે ટુ આવે છે તો ટુમાં એ જે રિસિપન્ટ છે, સામેવાળો વ્યક્તિ છે કે જેને તમારે ઈમેલ મોકલવાનો છે, એનું ઈમેલ એડ્રેસ આપણે લખવાનું હોય છે. હવે ઈમેલ એડ્રેસમાં ડોમેઇન નેમ આવે છે અને યુઝર નેમ આવે છે. ડોમેઇન નેમમાં અહીંયા દાખલા તરીકે આપેલું છે ankurpatel1002@gmail.com. હવે એવું નથી કે જીમેલ જ માત્ર એક ફોર્મ છે અથવા ટાઈપ છે. ઈમેલમાં યાહુ મેલ પણ આવી શકે છે, રેડિફ મેલ પણ આવી શકે છે, ઓકે, એ સિવાયના ઘણા બધા એવા હોટમેલ પણ આવી શકે છે. પણ આપણે જે બેઝિકલી ફોર્મલમાં વધારે પડતો જે ઉપયોગમાં લેવાય છે એ જીમેલ છે, એટલે આપણે એના પર ફોકસ કરીએ છીએ. જીમેલ એટલે ગૂગલ મેલ, ગૂગલની પ્રોડક્ટ છે. તો ankurpatel1002 એ યુઝર નેમ છે. પછી એક સિમ્બલ આવે છે જે ઈમેલ ઇન્ડિકેટ કરે છે, અને ત્યાર પછી આવે છે ડોમેઇન નેમ, ડોમેઇન નેમ gmail.com. ઓકે, તો આ ડોમેઇન નેમને કોમન હોય છે મોસ્ટ ઓફ ધ ટાઈમ. .in આવે, .com આવે, ઓકે, આ અલગ અલગ સંસ્થાઓ પર આધારિત રાખી શકે, પણ આપણે એમાં જવાનું નથી. બે પાર્ટ આપણે ધ્યાનમાં રાખવાના છે, યુઝર નેમ અને ડોમેઇન નેમ. તો gmail.com એ ડોમેઇન નેમ છે, જ્યારે ankurpatel1002 એ પોતાનો વ્યક્તિગત, દરેક વ્યક્તિનો જે અલગ યુઝર નેમ જે હોય છે તે યુઝર નેમ છે. નીચે પણ જોઈ શકો છો કે સુથાર નાયન
નયન 14 એ યુઝરનેમ છે અને એ એટ ધ રેટનો સિમ્બોલ આપેલો છે. ત્યાર પછી gmail.com એ ડોમેન નેમ છે. તો પહેલાં તો એડ્રેસીસની જરૂર પડે. નેક્સ્ટ જે જરૂર પડે છે એ છે સીસી અને બીસીસી. જે હવે સીસી અને બીસીસી વિશે સમજી લો કે કાર્બન કોપી અને બ્લાઇન્ડ કાર્બન કોપી એના ફૂલ ફોર્મ્સ થશે. જ્યારે એક કરતાં વધારે વ્યક્તિઓને એક સાથે ઇમેલ મોકલવાનો હોય ત્યારે સીસી અને બીસીસીનો ઉપયોગ થાય છે. એટલે કે ટુમાં આપણે મેઇન એડ્રેસ લખીએ છીએ કે જે મેઇન વ્યક્તિ છે. ફોર એક્ઝામ્પલ, તમે કોઈ કંપનીના મેનેજરને લખો છો પણ કંપનીના મેનેજરની સાથે સાથે તમે એવું પણ ઈચ્છો છો કે તેના બીજા જે એમ્પ્લોઈઝ છે, એક્ઝિક્યુટિવ મેનેજર છે, એમની નીચેના સુપરવાઇઝર્સ છે, એની નીચેના બીજા કોઈક જે મેમ્બર્સ છે, એ બધાને ઇમેલ પહોંચવો જોઈએ. તો પહેલાં તો તમે મેનેજરને ટાઈપ કરશો ટુમાં જે મેઇન એડ્રેસ છે. ત્યાર પછી સીસી અને બીસીસીમાં શું કરશો કે ત્યાં એવા એડ્રેસીસ મૂકશો કે જે બીજા કંપનીના અન્ય વ્યક્તિઓ છે, જેથી એક ક્લિક પર તમે એક જ ઈમેલને ટાઈપ કરીને બધા વ્યક્તિઓને મોકલી શકો, જેથી અલગ અલગ વ્યક્તિઓને આપણે મોકલવાની જરૂર પડે નહીં. તો આ બીસીસી અને સીસી જે વધારે પડતું ધ્યાન એમાં તમે એક્ઝામમાં ફોર્મેટમાં જ્યારે લખો ત્યારે લખવાનું છે, પણ એમાં મોસ્ટ ઓફ ધ ટાઈમ એની જરૂર એટલા માટે નહીં પડે કે આપણે કોઈ એક વ્યક્તિને ઈમેલ કરવાનો વધારે આવી શકે છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે સબ્જેક્ટ છે, અને સબ્જેક્ટમાં અહીંયા કોઈ પણ સબ્જેક્ટ હોઈ શકે. મેં અગાઉ તમને જણાવ્યું ને કે જે આપણી શું જરૂરિયાત છે એ જરૂરિયાત મુજબનો આપણી પાસે ઈમેલ હોઈ શકે છે. ઓકે, તો અહીંયા આપણે જોયું એ પ્રમાણે કે સબ્જેક્ટમાં ઇનએબિલિટી ટુ કમ ઓન યોર બર્થડે પાર્ટી આપેલું છે. એટલે કે હું તમારી બર્થડે પાર્ટી પર આવવા સક્ષમ નથી, એટલે આવી શકું તેમ નથી. એટલે અહીંયા ઇનએબિલિટી ટુ કમ ઓન યોર બર્થડે પાર્ટી. એમાં ઇન્વિટેશન પાર્ટી હોય તો તમે એવું કહી શકો કે ઇન્વિટેશન ફોર માય બર્થડે પાર્ટી, અથવા તો એવું પણ કહી શકાય કે ઇન્વિટેશન ફોર વેડિંગ સેરેમની, ઇન્વિટેશન ફોર ઇનોગરેશન સેરેમની, ઉદ્ઘાટન સમારંભ. અથવા તો જો તમે બીજો કોઈ ફોર્મલ લેટર લખતા હોય તો તમે એવું પણ લખી શકો છો કે ફોર બેંક પાસબુક, ફોર બેંક ચેકબુક, અથવા તો ફોર કમ્પ્લેન રિગાર્ડિંગ ધ આઇટમ આઈ રિસીવડ. એટલે એ પાછળથી જોઈશું. અત્યારે આપણે જે જોવાના છે એ ખાસ ફોર્મેટ જોઈ રહેલા છે. તો અહીંયા ડેટ છે. હવે ડેટમાં તમે તારીખ કોઈ પણ આપી શકો, જે તે તારીખ તમે આપો. બને તો એવી તારીખ આપવાની છે કે જ્યાં જે મોસ્ટ ઓફ ધ ટાઈમ પાછળની હોય, જે તે દિવસ કરતાં આગળની તારીખ આપો તો વધારે બેટર છે. તો પહેલાં ફોર્મેટને સમજવાનું મુખ્ય વસ્તુ શું છે. જો એક્ઝામની વાત કરીએ તો એક્ઝામમાં 2 માર્ક્સ ફોર્મેટના થાય છે. 5 માર્ક્સનો જે ઇમેલ હોય છે એમાં 2 માર્ક્સ ફોર્મેટના મળે છે. જો તમારું ફોર્મેટ એકદમ ક્લિયર કટ હશે, એટલે એકદમ કહેવાય ને કે પ્રિસાઇઝ હશે, ચોક્કસ હશે, ક્વોલિટેટિવ હશે, તો તમને 2 માર્ક્સ તો મળી જવાના છે. તો અહીંયા આ 2 માર્ક્સ માટે તમે કયા કયા પોઈન્ટને ધ્યાન રાખવાના છે, ફોર્મેટમાં શું શું ઇન્ક્લુડ થાય છે એ જોવાની જરૂર છે. એમાં ફ્રોમ અને ટુ જરા ઉપર નીચે કરી શકીએ છીએ આપણે. બેટર એ રહેશે કે ફ્રોમ ઉપર આવશે, પછી ટુ આવશે, પછી સીસી બીસીસી, સબ્જેક્ટ અને પછી તારીખ એટલે કે ડેટ આવશે. પછી સીધા આપણે જઈએ જે મેઇન પાર્ટ છે આપણો, કે જેના 2 માર્ક્સ છે, જેને કહેવાય છે આપણો મેસેજ ઇનબોક્સ, જેને કહી શકાય છે, અથવા તો મેઇન પાર્ટ ઓફ ઇમેલ જેને કહી શકાય, કે આપણે જે ઇમેલ લખીએ છીએ એનો મુખ્ય હેતુ જે છે તે અહીંયા આપણે બતાવવાનો છે. પણ મુખ્ય હેતુ લખતા પહેલાં અહીંયા તમે જોઈ શકો છો કે માય ડિયર ફ્રેન્ડ આપેલું છે. તો માય ડિયર ફ્રેન્ડ હોય અથવા રિસ્પેક્ટેડ સર હોય, ડિયર સર હોય, આને સેલ્યુટેશન કહેવાય છે. આપણે લેટરમાં પણ સેલ્યુટેશનનો ઉપયોગ કરીએ છીએ. તો આપણે જ્યારે ક્લોઝ ફ્રેન્ડ સાથે કમ્યુનિકેશન કરતા હોય તો માય ડિયર ફ્રેન્ડ કરી શકીએ. પણ જ્યારે કોઈક પ્રિન્સિપલ સાથે, ટીચર સાથે, બેંક મેનેજર સાથે આપણે જ્યારે કમ્યુનિકેશન કરતા હોય તો એવું નહીં કહી શકાય કે માય ડિયર ફ્રેન્ડ. ઓકે, તો અહીંયા હાવ માય ડિયર ફ્રેન્ડ, પછી અહીંયા આપેલું છે હાવ આર યુ, કેમકે આ એક ઇન્ફોર્મલ કોમ્યુનિકેશન છે. આપણે આપણા ફ્રેન્ડને સાથે કોમ્યુનિકેશન કરી દઈ રહ્યા છે કે ભાઈ હું બર્થડે પાર્ટીનું ઇન્વિટેશન તો મળ્યું પણ હું આવી શકું તેમ નથી. હાવ આર યુ, આઈ એમ ગોઈંગ ટુ બેંગ્લોર ફોર 10 ડેઝ ઇન ધ મંથ ઓફ મે ફોર એન અર્જન્ટ વર્ક ઓફ ધ કંપની. જ્યારે આપણે ઇનએબિલિટી બતાવીએ કે હું આવી શકું તેમ નથી, બર્થડે પાર્ટી હોય, ઇન્વિટેશન આપેલું હોય, વેડિંગ સેરેમની હોય, કે કોઈ ઉદ્ઘાટન સમારંભ હોય, કે ઘરમાં રિનોવેશન્સ હોય અને એમાં બોલાવેલા હોય, કોઈ પણ હોઈ શકે, તો હવે તમે જઈ શકો એમ નથી. તો તમે ઇમેલ લખો છો તો હાવ આર યુથી આપણે સ્ટાર્ટ એટલા માટે કરી શકીએ કે આપણે આપણા ફ્રેન્ડ સાથે કમ્યુનિકેશન કરી રહ્યા છીએ.
મેનેજર સાથે વાત કરવાની હોય કંપનીના, પ્રિન્સિપલ સાથે સ્કૂલના, કે અન્ય કોઈક મોટા વ્યક્તિ સાથે કે જે કોઈક સંસ્થા સાથે જોડાયેલા છે કે જેમને આપણે પર્સનલી તો કનેક્ટેડ નથી, બટ આપણે એમની સાથે અટેચ એટલા માટે છે કે આપણે એમની કોઈ પર્પઝ સાથે જોડાયેલા છે, હેતુ માટે જોડાયેલા છે, તો આપણે હા વાળિયાથી સ્ટાર્ટ નહીં કરીએ, ડાયરેક્ટ આપણો પર્પઝ સ્ટાર્ટ કરીશું. પણ અહીંયા તમે પહેલાં સમજો કે હાવાળિયું થી શરૂઆત તમે કરી શકો છો, નો પ્રોબ્લેમ. યુ કેન ઓલ્સો સે આઈ હોપ યુ આર ફાઇન, આઈ એમ વેરી ફાઇન. આ એકદમ સિમ્પલ વેથી તમે બિગિન કરી શકો છો. તમે એમ પણ કહી શકો છો કે ગુડ આફ્ટરનૂન, ગુડ મોર્નિંગ. હવે તમે ઇમેલ લખો છો તે સામેવાળો ઇમેલ ક્યારે વાંચશે તમને ખબર નથી, પણ તમે જ્યારે લખો તે સમયનો ટાઈમથી પણ તમે શરૂઆત કરી શકો છો. પછી એમ પણ કહી શકાય કે આઈ હોપ યુ આર ઓલ હેપી દેર, તમે બધા ત્યાં ખુશ હશો. પણ આ શરૂઆત તમે પર્સનલી પોતાની રીતે કરી શકો છો, જે સામાન્ય શબ્દો તમે જાણો છો. પછી ડાયરેક્ટલી તમારે શું કરવાનું છે કે તમારો જે મેઇન પાર્ટ છે, પોઈન્ટ છે, એ દર્શાવવાનો છે કે તમે ત્યાં હાજર રહી શકવાના નથી. તો હાજર ના રહી શકવા આપણે એવું નથી કહી શકવાના ડાયરેક્ટ કે આઈ વિલ નોટ પ્રેઝન્ટ ઇન યોર બર્થડે પાર્ટી સેલિબ્રેશન, હું તમારી બર્થડે પાર્ટીમાં હાજર નહીં રહું, ડાયરેક્ટ આપણે સ્ટાર્ટ નહીં કરીએ. પણ એના પહેલાં આપણે સ્ટેટમેન્ટ આપીશું કે એ સ્ટેટમેન્ટ આપ્યા પછી આપણે બતાવી શકીએ કે આ રીઝનથી હું હાજર નથી રહેવાનો. ઓકે, તો અહીંયા આપણે સ્ટાર્ટ આ રીતે કર્યું છે કે આઈ એમ ગોઈંગ ટુ બેંગ્લોર, તમે કહી શકો આઈ એમ ગોઈંગ ટુ અહમદાબાદ, આઈ એમ રીડિંગ, આઈ હેવ લોટ ઓફ વર્ક ટુ ડુ એટ હોમ, આઈ એમ પ્રિપેરિંગ ફોર માય એક્ઝામિનેશન, આમ પણ કહી શકો. અથવા એમ પણ કહી શકો કે આઈ એમ રાઇટિંગ માય અસાઇનમેન્ટ્સ એટ હોમ, અથવા આઈ એમ બિઝી વિથ માય ફેમિલી મેમ્બર્સ, આઈ એમ નોટ એટ હોમ. કોઈ પણ રીઝન આપી શકાય. આઈ એમ ગોઈંગ ટુ બેંગ્લોર ફોર 10 ડેઝ ઇન ધ મંથ ઓફ મે ફોર એન અર્જન્ટ વર્ક ઓફ ધ કંપની. મારે કંપનીના અર્જન્ટ વર્ક માટે હું 10 દિવસ આ મહિનામાં જવાનો છું બેંગ્લોર. સો તેથી આઈ વિલ નોટ બી એબલ ટુ કમ એન્ડ ઓન યોર બર્થડે પાર્ટી એઝ આઈ હેવ પ્લાન અર્લિયર. મેં પહેલાં પ્લાન કરેલો, પરંતુ આ જે રીઝન આપ્યું ને એના કારણે હું બર્થડે પાર્ટીમાં હાજર રહી શકું એમ નથી. આપણે એવું નહીં કહી શકીએ કે આઈ વિલ નોટ રિમેઇન પ્રેઝન્ટ, પણ આઈ વિલ નોટ બી એબલ ટુ કમ, એટલે કે હું આવવા માટે સક્ષમ નહીં હોય, અથવા તો હું રહી શકું નહીં. ઓકે, હાવેવર, તેમ છતાં I will come after I return from Bangalore. પરંતુ હું બેંગ્લોરથી પાછા આવીશ ત્યારે તારી મુલાકાત કરીશ અથવા આવી જઈશ. I hope that you can understand me. મને આશા છે કે તમે મને સમજી શકો છો, અથવા તું મને સમજી શકે છે. આપણો ફ્રેન્ડ હોય તો આપણે આ રીતે ઇન્ફોર્મલી વાતચીત, કમ્યુનિકેશન કરી શકીએ. આના સિવાય પણ ઘણું બધું લખી શકાય. ઓકે, બટ આપણે પોતાને પહેલાં એ સમજવાનું છે કે આપણે કયું સ્ટેટમેન્ટ આપીશું. હવે આવો ઈમેલ આવે તો આપણે ઇનએબિલિટી ટુ રિમેઇન પ્રેઝન્ટ ઇન ધ બર્થડે પાર્ટીમાં તો કઈ રીતે આપણે પોઈન્ટ આઉટ કરી શકીએ એ સમજવાનું છે. ઓકે, આઈ મિસ યુ ઓલ આર ફ્રેન્ડ્સ ઓન ધેટ ડે. હું તમને બધા મિત્રોને હું મિસ કરીશ. ઓકે, અથવા મિસ કરું છું. યોર લવિંગલી નયન સુથાર. કોઈ પણ નામ આપણે આપી શકીએ. તમારું નામ ના આપવું હોય તો એક્સ વાય ઝેડ પણ લખી શકો. તો આ એક સિમ્પલ છે આપણો ઈમેલ રાઇટિંગ. ઓકે, તો આ એક ફોર્મેટને પહેલાં સમજી લો, અને આ સમજ્યા પછી હવે હું તમને એક અહીંયા જ ટાસ્ક આપી દઉં છું કે કયો ઈમેલ લખવાનો છે. તો અહીંયા જે રીતે ઇન્સ્ટ્રક્શન આપેલી છે કે તમે હાજર રહી શકવાના નથી, નયન સુથાર રાઇટ્સ એન ઇમેલ ટુ હિઝ ફ્રેન્ડ અંકુર પટેલ ફોર હિઝ ઇનએબિલિટી ટુ કમ ઓન હિઝ બર્થડે પાર્ટી, ડ્રાફ્ટ એન ઇમેલ ઇન અબાઉટ 100 વર્ડ્સ ઓન ઇટ. હવે તમારે શું કરવાનું છે કે નયન સુથારની જગ્યાએ કોઈ પોતાનું નામ બતાવવાનું છે, તો પોતાના ફ્રેન્ડનું કે પોતાના બ્રધરનું કે કોઈ પણ નામ બતાવી શકો. રાઇટ્સ એન ઇમેલ ટુ હિઝ ફ્રેન્ડ, સમજો કે અહીંયા નયન સુથારની જગ્યાએ તમે છો અથવા તો તમારા મિત્ર છે. રાઇટ્સ એન ઇમેલ ટુ હિઝ ફ્રેન્ડ અંકુર પટેલ, કોઈ બીજું નામ, ફોર હિઝ ઇનએબિલિટી ટુ કમ ઓન હિઝ બર્થડે પાર્ટી. તે બર્થડે પાર્ટી માટે આવી શક્યો તેમ નથી એની જગ્યાએ. રાઇટ્સ એન ઇમેલ ટુ હિઝ ફ્રેન્ડ ફોર ઇન્વાઇટિંગ હિમ ઓન હિઝ બર્થડે પાર્ટી. તો તમે ઇન્વાઇટ કરી રહ્યા છો અથવા તો તમારો ફ્રેન્ડ તમને ઇન્વાઇટ કરી રહ્યો છે બર્થડે પાર્ટીમાં, તો ડ્રાફ્ટ એન ઇમેલ ઇન અબાઉટ 100 વર્ડ્સ. તો તમારે હવે ઇમેલને 100 વર્ડ્સમાં ડ્રાફ્ટ કરવાનો છે. અહીંયા તમારી ઇનએબિલિટી બતાવવાની નથી, પણ ઇમેલનું તમારે શું કરવાનું છે, ઇન્વિટેશન આપવાનું છે, અથવા તમારો ફ્રેન્ડ તમને ઇન્વિટેશન આપે છે એ રીતે ઇમેલ તૈયાર કરવાનો છે. ફોર્મેટ આ જ રહેશે, 2
from અથવા from to CCBCC subject date અને પછી જે રીતે તમને બતાવ્યું અહીંયા એ રીતે તમે શરૂઆત કરી શકો છો હાવાળીઓથી પણ સ્ટાર્ટ કરી શકાય અથવા તો ડાયરેક્ટ તમારે અહીંયા મેટર બતાવવાનો છે એ મેટર શું રહેશે ઇન્વિટેશન હવે ઇન્વિટેશનમાં શું શું આવશે કે તમે બર્થડે પાર્ટીનું આયોજન કર્યું છે તો તમે આ રીતે સ્ટાર્ટ કરી શકશો કે આઈ એમ ગોઈંગ ટુ ઇન્વાઇટ આઈ એમ ગોઈંગ ટુ સેલિબ્રેટ ઓર વી આર ગોઈંગ ટુ સેલિબ્રેટ આર બર્થડે પાર્ટી આઈ એમ ગોઈંગ ટુ સેલિબ્રેટ માય બર્થડે પાર્ટી વિથ માય ફેમિલી પછી ક્યારે સેલિબ્રેશન કરવાનો છે તારીખ આપવાની છે ઓન 20 મે 20 જૂન 20 જુલાઈ 20 ઓગસ્ટ 25 ઓગસ્ટ વોટ એવર પછી ક્યાં કરવાનો છો એ પણ બતાવવું પડે કે એટ માય હોમ એટ માય ફાર્મ હાઉસ ઓકે કોઈ પણ પ્લેસ હોઈ શકે તો પછી તમારે ઇન્વિટેશન આપવાનું છે સો આઈ ઇન્વાઇટ યુ You and your family members on my birthday party celebration. પછી આશા બતાવવાની છે કે I hope that you will present on my in my birthday party. Okay, see you soon. તો આ રીતે તમે એક ઈમેલ લખવાની ટ્રાય કરો એ ઈમેલ તમે લખો પણ અને મારા ઈમેલ એડ્રેસ પર તમે મોબાઈલ દ્વારા પણ ટાઈપ કરીને પણ તમે મોકલો જેથી આપણે પ્રેક્ટિસ ચાલુ રહેશે તો બેટર રહેશે થેન્ક યુ વેરી મચ ફોર યોર ફોર ડેસ listening to me and watching this video. I hope you will do well. Thank you.